હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ મેથી પાક. શિયાળામાં મેથી ખાવી શરીર માટે ખૂબ જ ઉપયોગી છે અને ઘણી ફાયદાકારક પણ છે. તો ચાલો એકદમ સરળ રીતે મેથી પાકની રેસીપી જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મેથી પાક બનાવવા માટે સૌથી પહેલાં હેવી બટમવાળી કઢાઈ લઈશું અને તેમાં 2 મોટી ચમચી ઘી લઈ ગરમ કરવા મૂકીશું. મેં અહીં ટોટલ 300 ગ્રામ જેટલું ઘી લીધું છે. ઘી ગરમ થતાં તેમાં 25 ગ્રામ ગુંદરને તળી લઈશું. મેં અહીં 52નો ગુંદર લીધો છે, જેથી લેડીઝ, જેન્ટ્સ અને નાના બાળકો પણ ખાઈ શકે. અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું. ગુંદર તળાય એટલે આ રીતે ફૂલીને ડબલ થઈ જશે. તમે જોઈ શકો છો ગુંદર એકદમ સરસ તળાઈ ગયો છે. તો તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને ઠંડો થવા દઈશું. ફરી એ જ પેનમાં 1 મોટી ચમચી જેટલું ઘી ઉમેરીશું અને ઘી ગરમ થવા દઈશું. ઘી ગરમ થતાં તેમાં 50 ગ્રામ ઘઉંનો કકરો લોટ ઉમેરીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી લોટને શેકી લઈશું. આ રીતનો થોડો ઘઉંનો લોટ શેકાઈ જાય એટલે તેમાં 25 ગ્રામ અડદની દાળનો લોટ ઉમેરીશું અને તેને પણ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું. હવે લોટને સતત હલાવતા રહીશું, જેથી લોટ બરાબર શેકાય. લોટ શેકાશે એટલે થોડો કલર ચેન્જ થઈ જશે અને લોટ ફૂલીને હલકો થઈ જશે. શિયાળામાં અડદનો લોટ ખાવાથી કમરના દુખાવામાં કે પછી શરીરના કોઈ પણ દુખાવામાં રાહત રહે છે. તમે જોઈ શકો છો લોટ થોડો શેકાઈ ગયો છે. હજી આપણે 4 થી 5 મિનિટ સ્લો ફ્લેમ પર લોટને શેકી લઈશું. લોટ થોડો ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકીશું. તો તમે જોઈ શકો છો લોટ સરસ શેકાઈ ગયો છે. આ રીતનો લોટનો થોડો કલર ચેન્જ થઈ જશે અને તેમાંથી થોડું ઘી પણ છૂટું પડશે. આટલો લોટ શેકાતા લગભગ મને 7 થી 8 મિનિટ જેટલો સમય લાગ્યો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને લોટને બીજા વાસણમાં કાઢી લઈશું. ફરી એ જ કઢાઈમાં 2 મોટી ચમચી ઘી ઉમેરી ગરમ થવા દઈશું. ઘી ગરમ થતાં તેમાં 50 ગ્રામ ચણાની દાળનો કકરો લોટ ઉમેરીશું અને તેને પણ સ્લો ફ્લેમ પર શેકી લઈશું. આપણે મગસ કે મોહનથાળ બનાવવા માટે જે ચણાની દાળનો કકરો લોટ લઈએ છીએ તે જ ઉપયોગમાં લીધો છે. ચણાની દાળના લોટને શેકાતા વધારે સમય લાગતો નથી, એટલે તેને આપણે અલગથી શેકીશું. લોટને સતત હલાવતા રહીશું, જેથી લોટ બરાબર શેકાય. આ લોટને આછા ગુલાબી રંગનો થાય ત્યાં સુધી શેકવાનો છે. થોડાક સમય પછી તમે જોઈ શકો છો ચણાની દાળનો લોટ શેકાવા લાગ્યો છે. આ લોટ શેકાશે એટલે ફૂલીને હલકો થઈ જશે અને સરસ લોટ શેકાયાની સુગંધ આવશે. ત્યાં સુધી આપણે લોટ શેકવાનો છે. 4 થી 5 મિનિટ પછી તમે જોઈ શકો છો સરસ લોટ શેકાઈ ગયો છે અને લોટ શેકાયાની સુગંધ પણ આવે છે. આ રીતનો આછા ગુલાબી રંગનો લોટ થાય ત્યાં સુધી લોટને શેકવાનો. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પહેલાં જે વાસણમાં ઘઉંનો શેકેલો લોટ કાઢ્યો હતો તે જ વાસણમાં આ લોટને પણ કાઢી લઈશું. હવે બંને લોટને સારી રીતે મિક્સ કરી 4 થી 5 મિનિટ ઠંડા થવા દઈશું. ત્યાં સુધી જે ગુંદર તળીને રાખ્યો છે તેનો અધકચરો ભૂકો કરી લઈએ. તમે જોઈ શકો છો આ રીતનો ગુંદરનો ભૂકો કરવાનો છે. તો હું એ જ રીતે બીજા ગુંદરનો પણ ભૂકો કરી લઈશ. હવે મેથી પાક ઠારવા માટે મોટી થાળીમાં થોડું ઘી લગાવી દઈશું.
ફરી એ જ કઢાઈ લઈ તેમાં બાકીનું બધું ઘી ઉમેરી દઈશું અને ઘીને ગરમ થવા દઈશું. ઘી ગરમ થતાં તેમાં 350 ગ્રામ જેટલો ગોળ ઉમેરીશું અને ગોળને આ રીતે ઝીણો સમારીને જ ઉમેરવાનો, અથવા તો તમે નરમ ગોળ પણ લઈ શકો છો, જેથી ગોળ ફટાફટ ઓગળી જશે. અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું. આપણે ગોળને ફક્ત ઓગાળવાનો જ છે, તેનો કોઈ પણ પાયો કરવાનો નથી. ગોળને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, જેથી ગોળ ફટાફટ ઓગળી જાય. આટલો ગોળ ઓગાળતા ફક્ત 2 થી 3 મિનિટ જેટલો જ સમય લાગે છે. આ રીતે ગોળ ઘીમાં સારી રીતે મિક્સ થઈ જવો જોઈએ. તો આપણો ગોળ બરાબર ઓગળી ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને તરત જ જે લોટ શેકીને રાખ્યા છે તે ઉમેરીશું. હવે તેમાં ક્રશ કરેલો ગુંદર ઉમેરીશું. સાથે જ 100 ગ્રામ મેથીનો પાવડર ઉમેરીશું. મેથીનો પાવડર તમને કોઈ પણ કરિયાણાની દુકાનમાંથી તૈયાર મળી જશે. 3 ચમચી જેટલું બત્રીસું ઉમેરીશું. આને અમુક જણ કાટલું પણ કહેતા હોય છે. શિયાળામાં બત્રીસું ખાવું એ શરીર માટે ફાયદાકારક છે. 2 ચમચી સૂટ પાવડર ઉમેરીશું. 2 ચમચી ગંઠોરા પાવડર ઉમેરીશું અને પહેલાં બધું બરાબર મિક્સ કરી લઈશું. પછી આપણે સૂકા મેવા ઉમેરીશું. બત્રીસું, સૂંઠ પાવડર અને ગંઠોરા પાવડર ઉમેરવાથી આનો કલર થોડો ચેન્જ થઈ જશે. જે લોકોને ડાયાબિટીસ છે તે લોકો માટે મેથી પાક ખાવું એ શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં 100 ગ્રામ સૂકા કોપરાનું છીણ ઉમેરીશું. 2 ચમચી ખસખસ અને 2 ચમચી મગજતરી ઉમેરીશું. પચીસ ગ્રામ કાજુના ટુકડા અને 25 ગ્રામ બદામની કતરણ ઉમેરીશું. ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે વધુ ઓછું કરી શકો છો. બધા ડ્રાયફ્રૂટને સારી રીતે મિક્સ કરી લઈશું. મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું હોવાથી તેને થોડું ગરમ કરી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. હવે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી ઘી લગાવેલી થાળીમાં થાળી લઈશું. આ રીતે વાડકીની મદદથી થોડું સરખું કરી લઈશું. આ જ મિશ્રણમાંથી તમે આના નાના લાડવા પણ બનાવી શકો છો. દસ મિનિટ પછી આપણે ચોરસ પીસ કરી લઈશું અને મિશ્રણ થોડું ગરમ હોય ત્યારે જ તેમાં કાપા લગાવી દેવાના. તો મેં ચોરસ પીસ કરી લીધા છે. હવે ઉપરથી બદામની કતરણથી ગાર્નિશ કરીશું. હજી મેથી પાકને 20 થી 30 મિનિટ સેટ થવા દઈશું. 30 મિનિટ પછી પરફેક્ટ મેથી પાક બનીને તૈયાર છે. આટલા માપમાંથી 1 કિલો જેટલો મેથી પાક બને છે. અને તમે એરટાઇટ ડબ્બામાં ભરી 1 થી 2 મહિના સુધી સ્ટોર કરી શકો છો. શિયાળાનો સ્પેશિયલ વસાનો મેથી પાક તમે એક વખત આ રીતે જરૂરથી બનાવજો. અને ફ્રેન્ડ્સ, તમારો મેથી પાક કેવો બન્યો તે મને કોમેન્ટ કરી જરૂર જણાવજો. રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી હું તમારી માટે નવી નવી રેસીપી લાવતી રહું.